ઉપયોગી છું. મારામાંથી આંખોના રોગ થાય છે. મારું નામ ગાજર છે. મારામાંથી વિટામિન એ મળે છે. મારી ઉપયોગિતા આંખોના રોગો અને ત્વચાની જાળવણી માટે છે. મારી ઉણપથી આંખોના રોગો થાય છે. મારું નામ ટમેટું છે. હું વિટામિન એ માંથી મળું છું. મારી ઉપયોગિતા આંખો અને ત્વચાની જાળવણી માટે છે. મારી ઉણપથી આંખોનો રોગ થાય છે. ચાલુ છે. હું મૂળો છું. મારામાંથી વિટામિન એ મળે છે. હું આંખોની ત્વચા માટે ઉપયોગી છું. મારી ઉણપથી આંખોના રોગો થાય છે. હું મરચું છું. મારામાંથી વિટામિન એ મળે છે. હું આંખો અને ત્વચાના જાળવણી માટે ઉપયોગી છું. મારા ઉણપથી આંખોના રોગ થાય છે. હું માછલી છું. મારામાંથી વિટામિન એ મળે છે. હું આંખો અને ત્વચાની જાળવણી માટે ઉપયોગી છું. મારાથી આંખોના રોગો થાય છે. હું માછલી છું. મારી ઉપયોગિતા આંખો અને ત્વચાની જાળવણી માટે જરૂરી છે. મારી ઉણપથી આંખોના રોગ થાય છે. હું કાઢેલો છું. મારામાંથી વિટામિન એ મળે છે. આંખો અને ત્વચાની જાળવણી માટે હું ઉપયોગી છું. મારાથી આંખોના રોગો થાય છે.